પ્રણામ. સારું છે, બોટલ બધું ચાલે છે તો સારું. અચ્છા અચ્છા, ઓકે, થેન્ક યુ પ્રભુ. આજથી આજે અને આવતીકાલે 2 દિવસ ટેમ્પલ સોફ્ટ ઓપનિંગ છે અને લિંક ને બધું શેર થશે, પણ બધાને વિનંતી છે પ્લીઝ ટુ જોઈન. અદ્ભુત આપણા બધાને જે સ્પર્શ કર્યું છે એવું આ મહાન આંદોલન ચળવળ કહી શકાય. ઘણી બધી વસ્તુ એવી હોય છે ને કે આપણને નોટિસ નથી થતી કે કેટલી મહત્વની છે, હે ને. તો ધીસ ટેમ્પલ ઓપનિંગ ઇઝ નોટ નોર્મલ. આજે કારણ કે કેટલા બધા લાખો લોકોના જેને કહેવાય કે સાયુજ્યથી આ કાર્ય શક્ય બન્યું છે. એટલે શ્રી રાધા ગોવિંદે આપણા બધાને સિલેક્ટ કર્યા છે આ મહાન ચળવળમાં જેને કહેવાય ને કે પ્રતિભાગિત કરવા માટે. સો વી આર ઓલ સો ફોર્ચ્યુનેટ કે એમને આપણને નિમિત્ત બનાવ્યા છે આ ચળવળમાં. તો વી શુડ ઓલ હોલ હાર્ટેડલી જોઈન ધીસ મુવમેન્ટ. તો જે કંઈ પણ આવે કાર્યક્રમ તમે બધા એમાં જોઈન કરજો. આપણામાંના અમુક ડિવોટીસ છે, દે હેવ રીચ ધેર ઓલ્સો, સો વીલ ગેટ સમ ફીડબેક ઓલ્સો. પરંતુ ખરેખર એમ કહી શકાય કે આ મંદિર બનાવવાના એક મુવમેન્ટ જે છે એ એક મુવમેન્ટ છે, અને સાથે ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, આ બધા જે ભગવાનના સાહિત્યિક અવતાર છે એને ઘરે ઘરે ખૂણે ખાચરે સામાન્ય વ્યક્તિ સુધી પહોંચાડવાનો જે અલભ્ય પ્રયાસ છે, એ પ્રયાસ બંને હેન્ડ ટુ હેન્ડ ચાલી રહ્યા છે. અને આપણે બધા જે કોઈ પણ એમાં જેટલી પણ અંશે આપણો સમય, શક્તિ, ધન એમાં આપણે ઇન્વેસ્ટ કરી શક્યા છીએ એ આપણી ઉપર કૃપા છે. બિકોઝ સેવા ઇઝ વેરી રેર, અને એ પણ આ સ્ટેજ ઉપર સેવામાં બહુ જ મહત્વનું છે. તો પ્લીઝ ડુ જોઈન જ્યારે પણ આપણને ઇન્ફોર્મ કરવામાં આવે. અમરીશ પ્રભુ, કઈ અપડેટ છે? કેટલા વાગે લાઈવ કંઈક ઇન્ફોર્મેશન આવવાની છે? હજુ આવ્યું નથી, પણ આવી જશે ટૂંક સમયમાં. રથયાત્રા પણ છે કંઈક? રથયાત્રા છે. હા હા. સો વી વિલ ઓલ ટ્રાય ટુ કનેક્ટ, અને એ પ્રમાણે વિલ ડિસાઇડ અધર પ્રોગ્રામ્સ. બરાબર અમરીશ પ્રભુ? ઓકે પ્રભુ. ઓકે, યસ. ચાલો, લેટ અસ પ્રે હોલ હાર્ટેડલી કે આજે 2 દિવસનો પ્રોગ્રામ છે ખૂબ સફળતાપૂર્વક સંપન્ન થાય, અને ખાસ કરીને એમાં બધા જ જે કોઈ પણ ભક્તો ત્યાં આગળ સદેહે હાજર છે, અને બીજા બધા જે આપણા જેવા જે હાજર નથી એમના ઉપર પણ શ્રી રાધા ગોવિંદની અને એમના ભક્તોની, શીલા પ્રભુપાદની કૃપાનો વરસાદ થાય એવી આપણે પ્રાર્થના કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद
श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद। श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते तैयारी कर। श्री कृष्णा। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यम पुत्रेति तन्मयतया तर्वोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकं ध्यात्मदीपमतितीतीर्षतां तमोऽन्धम्। संसारिणां करुणयाः पुराणगुह्यं त्वं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणयाः त्वं व्याससूनुमुपयामि नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य देवीं सरस्वतीं व्यासं ततो जय मुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। भवतां स्वकथाः कृष्णः शृण्वतां स्वकथा कृष्ण यन्तः स्तोहि अभद्राणि विदुनोति सुरीत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। નૈષ્ઠિકી ભક્તિ જે છે આપણા જીવનનું ચરમ લક્ષ્ય છે
એની પ્રાપ્તિ જે છે આપણને શ્રીમદ ભાગવતમનું સેવન કરાવે છે. સેવન શબ્દ ખૂબ મહત્વ, કારણ કે આપણે સેવા કરવાના ભાવથી ભાગવતમનું અધ્યયન કરવાનું છે. ઇટ ઇઝ નોટ કે આપણે એક સામાન્ય કોઈ નવલિકા વાંચતા હોઈએ કે કોઈ કવિતા બોલતા હોઈએ એવી રીતે આપણે આ બોલવાનું છે. નહીં, આપણે સાંભળવાનું બોલવાનું કેવી રીતે છે? આપણે સેવા કરતા હોઈએ ભાવથી. આપણે દિવ્ય રીતે જોવા જાવ તો આપણે દિવ્ય દ્રષ્ટિ નથી આપણી પાસે, આમ જોવા જાવ તો, કારણ કે આપણી પાસે માત્ર ભૌતિક ઇન્દ્રિયો છે, અને ભૌતિક ઇન્દ્રિયોથી ભૌતિક વસ્તુઓને આપણે સમજી શકીએ અથવા તો એને અનુભવી શકીએ. આપણી પાસે દિવ્ય દ્રષ્ટિ કે આધ્યાત્મિક ઇન્દ્રિયો છે નહીં. હરે કૃષ્ણ. તો આપણા માટે શું આશા છે? કઈ આશા છે આપણી પાસે? તો આશા બહુ સરસ છે. શું આશા છે? તો આપણને ભૌતિક ઇન્દ્રિયોમાંની એક ઇન્દ્રિય આપી છે ભૌતિક જીભ. મટીરિયલ ટંગ. એનાથી આપણે શું કરી શકીએ છીએ? ઘણું બધું કરી શકીએ છીએ. એનાથી આપણે શ્રીમદ ભાગવતમના શ્લોક બોલી શકીએ છીએ. એનાથી આપણે પ્રભુપાદે બનાવેલા જે શબ્દાર્થ છે એ વાંચી શકીએ છીએ. એનાથી આપણે અનુવાદ ભાવાર્થ વાંચી શકીએ છીએ. એનાથી આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકીએ છીએ. એનાથી આપણે ભગવાનને ધરાવેલો પ્રસાદ ગ્રહણ કરી શકીએ છીએ. અને ભગવાનનું જે આ નામ છે, ભગવાનના વિશેના જે આ ઉત્તમ શ્લોક છે, એ સામાન્ય આપણા જે કક્કો બારકડી છે ને એનાથી બહુ જ અલગ છે. આમ જોવા જાવ તો તદ્દન અલગ છે. શબ્દો તમને લાગે કે હ પણ કક્કામાંથી આવે છે, ર પણ કક્કામાંથી આવે છે, ક પણ કક્કામાંથી આવે છે, બધું જ કક્કામાંથી આવે છે. પણ નહીં, ધીઝ આર કમ્પ્લીટલી ડિફરન્ટ, ટોટલી અલગ છે. શું અલગ છે? કે આપણા જે ભગવાન છે શ્રી કૃષ્ણ, એનાથી એ તદ્દન અભિન્ન છે. આપણે એમ માનીએ છીએ કે હું અને મારું નામ બે અલગ છે, સ્વાભાવિક રીતે ને. તમારું નામ અહીંયા આગળ ઘરે કોઈ બોલે અને તમે સમજો કે 100 કિલોમીટર દૂર હોય એવું બની શકે છે અને તમને ખબર પણ ના પડે. પણ ભગવાનના કેસમાં એવું નથી. જ્યાં જ્યાં ભગવાનનું નામ બોલાય છે, જ્યાં જ્યાં ભાગવતમના શ્લોકો બોલાતા હોય છે, એના વિશે ચર્ચા થતી હોય છે, ભગવાન સાક્ષાત ત્યાં ઉપસ્થિત રહે છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર, ભક્તિ વિનોદ ઠાકુર, શિલા પ્રભુપાદ, એમનો બધાનો એક જ અભિપ્રાય હતો કે આપણે બધા જે સામાન્ય બદ્ધ જીવો છીએ એ ભગવાનનું નામ જ્યારે આપણે બોલીશું, હજી પણ આપણે શુદ્ધ નામ તો બોલતા જ નથી. જસ્ટ આપણી જીભેથી સમજો કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલીશું, ભાગવતમના શ્લોક બોલીશું, સાંભળીશું, તો આપણે જ્યારે બોલતા હોઈએ છીએ ત્યારે આપણે એક અદ્ભુત સેવા કરી રહ્યા છીએ, અજાણપણે યા જાણપણે. અને ભગવાનની દયા જે છે એનો ધોધ જે છે ચાલુ થઈ જાય છે, જબરજસ્ત ધોધ. આપણને ખબર નથી, કારણ કે આપણી ઇન્દ્રિયો ભૌતિક છે એટલે આપણને દેખાતો નથી એ દયાનો ધોધ. પણ જેમ જેમ આપણે આ રીતે આપણી જીભનો ઉપયોગ ભગવાનની સેવામાં કરીએ છીએ, સેવોન મુખેહી જીવાદો, ખાલી જગ્યા પૂરો, સ્વયમેવ સ્ફુરતયેત. જેમ જેમ આ જીભથી સેવા કરીએ છીએ એમ ભગવાનની દયા જે છે એ ભગવાનને પ્રકટ કરવા માટે કામ પણ લાગી જાય છે. અને એક દયાળુ પિતાની જેમ ભગવાન જે છે એ આપણા પ્રયાસોથી ખૂબ ખુશ થઈ જાય છે. નાનકડું બાળક છે એ સમજો કે એની માતા જે છે એના પિતાને કંઈક પીરસતી હોય, એનું બાળક કે લાય હું પણ આપું છું. હવે એની માતા જેટલી ચોકસાઈપૂર્વક કે સફળતાપૂર્વક સારી રીતે ન કરી શકતું હોય, છતાં પણ પિતાને ખૂબ આનંદ થાય. દાખલા તરીકે તમને પેલો ફોટો યાદ છે, જ્યારે નંદ મહારાજ બહાર જતા હોય છે ત્યારે કૃષ્ણજી માથા ઉપર એમની ચાકડીઓ ઉપાડીને દોડતા દોડતા લઈ આવે છે. નાના બાળક હોય છે, મેબી less than 5 years. વી કેન ઇમેજિન કે નંદ મહારાજને કેટલો આનંદ થતો હશે કે મારો દીકરો કેટલો બધો આજ્ઞાંકિત છે, મારી સેવા કરવા માંગે છે. તો એવી રીતે આપણે જે જ્યારે ભગવાનનું નામ બોલીએ છીએ, આપણે ભાગવતમ બોલવાનો, સાંભળવાનો
પ્રયત્ન કરીએ છીએ ત્યારે ભગવાન આપણા પ્રયત્નોથી ખૂબ આનંદિત થાય છે અને પ્રકટ થાય છે. પ્રભુપાદ કહે છે ઈ એપિયર્સ, તુરંત પ્રકટ થાય છે અને આપણને ચોક્કસ ભેદ સમજાય છે. વી રિયલાઇઝ ધ ડિફરન્સ અને ઇટ મેક્સ અ ડેફિનેટ ડિફરન્સ ઇન હિઝ પ્રેઝન્સ. આપણી ચેતનામાં આપણને એનો અનુભવ થાય છે. યસ પ્રભુ, હુ આર ધ ચેન્ટર્સ બેસ. હરે કૃષ્ણ પ્રભુ. આજે બાપુ શ્રી અમરસિંહજી પેલા હતા, જયેશ ડોડિયા પ્રભુજી હતા, અનિતા ગોહિલ માતાજી હતા, હીર પટેલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, કીર્તિ કુમાર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, પૂનમ મંડલ માતાજી, દર્શના રાજગોર માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, જિગ્નેશ કોશિયા પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, કૃપાલી લાડવા માતાજી, અમિતા માતાજી, દીપ્તિ પરમાર માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, વિજયા ઝાલા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, સુરેશભાઈ મોડાસાથી પ્રભુજી, રીના દવે માતાજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી, બિનિતા પટેલ માતાજી, નેહલ પંચાલ માતાજી, જલ્પા મકવાણા માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, તરાલ પંડ્યા માતાજી, ગીતાબેન સતવારા માતાજી, અંકિત અર્ધવર્યુ પ્રભુજી, મીમાંસા પાઠક માતાજી, રંજનાબેન કોઈ અમદાવાદથી પણ જોઈન થયેલું હતું, અમે આવાજ લખ્યું હતું, રંજના માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, ઉર્વશી પટેલ માતાજી, મુકેશ પ્રભુજી અને ઉર્મિલા સાધુ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 42 જેટલા હતા. હરી બોલ. ધન્યવાદ. અને બધા જ જપા વોરિયરનું ખૂબ ખૂબ અભિવાદન છે. આવતીકાલે અક્ષય તૃતીયા છે, તો પ્રભુએ, પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુએ બહુ સરસ એક પ્રેઝન્ટેશન બનાવ્યું છે. અવાજ નથી આવતો. તું વાત કરે છે. આવે છે પ્રભુ. તો એક થોડીક જાણકારી લઈ લઈએ. શ્રી રાધા ગોવિંદ કી જય. અક્ષય તૃતીયા અથવા આખા ત્રીજ જેને કહેવાય આપણા ગુજરાતીમાં, વણમાગ્યું મુહૂર્ત કહેવાય છે. બધા જ સારા કામ માટે જોડાવું ના પડે એવો આ દિવસ છે. અને ગ્રહોની એક ચોક્કસ પરિસ્થિતિમાં આ બધા તેને કહેવાય કે અદ્ભુત દિવસો જે છે એ શુભ ગણવામાં આવે છે. અને ઘણા બધા લોકો પોતાના જીવનના માંગલિક પ્રસંગો અક્ષય તૃતીયાના દિવસે કરતા હોય છે. ગૃહ પ્રવેશ હોય કે એના સિવાયના ઘણા બધા પ્રસંગો. અને એટલા માટે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ એને ટેમ્પલ સોફ્ટ ઓપનિંગ માટે પણ આ દિવસને સિલેક્ટ કર્યો છે. તમને બધાને ખબર છે કે એ દિવસે રથયાત્રા પણ નીકળતી હોય છે. સો આ દિવસ આપણા બધા માટે વિશેષ છે. ખાસ કરીને શ્રી રાધા ગોવિંદ જે છે એ પોતાના નવનિર્મિત મંદિર ગૃહમાં પ્રવેશ કરવાના છે. તો આપણે બધા એમના ચરણોમાં પ્રણામ કરીએ, હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે આપણને સર્વને શ્રી રાધા ગોવિંદ જે છે એ એમના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય પ્રેમ સેવા જે છે એ આપે. તો પ્રભુએ બહુ સરસ કલેક્શન કર્યું છે કે વોટ ઇઝ ધ સિગ્નિફિકન્સ ઓફ ધ ડે. આ દિવસનું શું મહત્વ છે. એકચ્યુઅલી આપણે ઘણી બધી જગ્યાએ આ દિવસ વિશે વાંચીએ, સાંભળીએ છીએ, પણ રિયલી ડઝ શું શું ઘટનાઓ બની છે આ દિવસે, એના ઉપરથી આપણને એ દિવસનું મહાત્મ્ય સમજાય છે. સો વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. અને અક્ષય એટલે શું? તો જેનો ક્ષય ના થાય તે. ક્ષય એટલે શું? તો કે વિનાશ ના થાય. વિનાશ ના થાય અથવા ઓછું ના થાય. ક્ષય થવું એટલે શું? વિનાશ થવું અથવા ઓછું થવું. પણ અક્ષય એટલે કે એનો વિનાશ કે ઓછું થાય નહીં તેવું. એટલા માટે આ દિવસે જે કંઈ પણ આપણે કાર્ય કરીએ છીએ, ભક્તિમય સેવા કરીએ છીએ, દાન જે કંઈ પણ કરીએ છીએ, એ બધું ક્યારેય નષ્ટ થતું નથી, હંમેશા સચવાયેલું રહે છે.
બીજું જે કંઈ પણ આપણે જનરલી કરતા હોઈએ તો એનું સામે સેટલમેન્ટ થતું હોય છે એને. પણ આ જે છે અક્ષય થઈ જાય છે. આ દિવસે જે કંઈ પણ આપણે કરીએ એ બધું શુભ માનવામાં આવે છે. આ દિવસે સર્વોપરી પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ અથવા તેમના ભક્તોની જે પણ સેવા આપણે કરીએ એ અનેકવિધ શાશ્વત લાભ રૂપે આપણને શાશ્વત લાભ એટલે એવું નહીં કે એક વખત એનું તમને રિટર્ન મળી ગયું, હંમેશા માટે આપણને એ લાભ મળે છે. અને આ દિવસે કરેલું દાન જે છે અનેક ગણું વધારે ફળદાયી હોય છે. તો અક્ષય તૃતીયાના દિવસે જનરલી લોકો સોનું ખરીદવા પહોંચી જાય છે અને એવું કે છે આ દિવસે સોનું ખરીદવું જોઈએ, ક્ષય જ ના થાય. ના, એ દિવસના બીજા પણ ઘણા બધા એ છે. આ દિવસે ભગવાન પરશુરામનો પ્રાગટ્ય દિવસ છે. આપણે ભાગવતમ પ્રથમ સ્કંદ 3જા અધ્યાયની ચર્ચામાં જે અવતારો જોયા હતા એમાં પરશુરામજીનો અવતાર પણ એક ભગવાનનો શક્ત્યાવેશ અવતાર છે. અને જ્યારે પૃથ્વી ઉપરના રાજવીઓ ક્ષત્રિયો જ્યારે બેફામ બની ગયા અને સામાન્ય જનતાને ખૂબ કનડવા મળ્યા અને એમનો જે ધર્મ હતો કે પાયામાં ભગવત ભક્તિ હોવી જોઈએ અને એનો પ્રચાર થવો જોઈએ જેથી લોકો પોતે અને પોતાની પ્રજા પણ ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ન બંધાય એ જોવાનો એમનો જે મેઇન હેતુ છે એ ભૂલી ગયા હતા. ત્યારે ભગવાન જે છે એ પરશુરામ સ્વરૂપે પ્રકટ થાય છે અને આખી પૃથ્વીને નક્ષત્રી કરી નાખે છે. એટલે એમનો જેને કહેવાય ને કે ક્રોધાવતાર. અને ભગવાનના અવતારો શાશ્વત છે, હંમેશા રહે છે. એવું નહીં કે એકવાર આવ્યા અને પછી જતા રહ્યા, પૂરું થઈ ગયું. નહીં, હંમેશા માટે હોય છે. તમે જોયું હોય તો પરશુરામજી આપણે ભાગવતમમાં કઈ ઘટના વખતે હાજર હતા? આપણે ચર્ચા થઈ હતી. કઈ ઘટના વખતે પરશુરામજી હતા? ભીષ્મ પિતામહના મૃત્યુ સમયે. યસ, વેરી કરેક્ટ. સો ભીષ્મ પિતામહ મૃત્યુ પામ્યા એ વખતે, એટલે 2-3 યુગ પછી પણ હી વોઝ ધેર. સો ધીસ ઇઝ કોલ્ડ એટર્નિટી. હંમેશા શાશ્વત રીતે આ બધા અવતારો પ્રકટ હોય છે. તો એમનો પ્રાકટ્ય દિવસ. બીજો કે ભગીરથજી દ્વારા ગંગાજી, માં ગંગા આ પૃથ્વી ઉપર અવતરણ પામ્યા, એ જે છે એ આજનો દિવસ છે. આપણને ભારતીયોને ઘણી બધી બાબતો જે છે એ સમજાવવી ન પડે. આપણે બહુ ભાગ્યશાળી છીએ. બીજા લોકો જે છે અથવા તો ઇવન આપણામાં પણ જે એક જનરેશન જો એમને ઘરેથી જેને કહેવાય ને ગલથુથીમાંથી શ્રદ્ધાનું અમૃત પીવડાવ્યું ના હોય તો એ લોકો પણ ન સમજી શકે કે પાણી છે, સામાન્ય નદી છે એવું માનતા હોય છે, રાઈટ? પરંતુ જે ખરેખર શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ્ ગીતા, ચૈતન્ય ચરિતામૃત એનું એ જેના ઘરમાં હોય છે, જેને એને વાંચવા, સાંભળવા, ચર્ચા કરવાનો મોકો મળ્યો હોય છે, એ લોકો સમજે છે કે આ દિવ્ય છે. પ્રભુપાદ તો ઉદાહરણ આપે છે ને કે કલકત્તામાંથી ગંગાજી પસાર થાય છે અને બાજુમાંથી સુગર મિલનું જે એફ્લુઅન્ટ હોય એ પણ એમાં મિક્સ થતું હતું. તો ઘણા બધા લોકો સ્નાન ન કરે કે નહીં કે આ પાણી ગંદુ છે. પણ પ્રભુપાદ કહે છે જેને ખરેખર શાસ્ત્ર ચક્ષુ છે જેની પાસે, જે એટલો ભાગ્યશાળી છે કે એનું મહત્વ, દિવ્યતા સમજવા માટે લાયક બન્યો છે, એ તો અનેક વાર ડૂબકી મારશે. એકવાર નહીં, તુરંત મોકો મળે તો છોડે જ નહીં. કેમ કે હી નોઝ કે ધીસ ઇઝ ટ્રાન્સફોર્મિંગ કમ્પ્લીટલી. તો માં ગંગાનો અવતરણનો દિવસ. ત્રેતા યુગની શરૂઆત આ દિવસથી થઈ હતી. સુદામાજીએ શ્રી કૃષ્ણજીની દ્વારિકામાં મુલાકાત લીધી હતી. હરી બોલ. ફક્ત ભગવાનને મળે છે એ દિવસ આપણા બધા માટે તો ખાસ નજીકનો ગણાય, કારણ કે દ્વારિકા આપણા રાજ્યમાં આવેલી છે અને સુદામાજી જે છે એ આજના દિવસે શ્રી કૃષ્ણજીને મળે છે. અને શ્રી કૃષ્ણજી જે છે એ પોતાનું જેને કહેવાય ને કે ખરેખર શ્રેષ્ઠત્વ બતાવે છે. પહેલું તો સુદામાજી જ્યારે જાય છે ત્યારે એમને કોઈ રોકતું નથી, કારણ કે એ વખતે બહુ જ ક્લિયર હોય છે કે જે વ્યક્તિ ખરેખર ગુણ અને કર્મથી બ્રાહ્મણ હોય એના માટે રાજાના મહેલમાં પણ કોઈએ ક્યાંય રોકવાના નહીં. અને ત્યાં જાય છે અને જે સ્વાગત કરે છે ભગવાન, બધા જ રૂકમિણીજી અને બધી જ મહારાણીઓ બધા જે છે અચંબિત થઈ જાય છે. ભગવાન એમના ચરણ ધોવે છે. સાક્ષાત મહાલક્ષ્મી એવા રૂકમિણીજી એમને પંખો ઢોળે છે.
સો ધીસ ઇઝ ગ્રેટ ડે. આપણે જેમ જેમ યાદ કરીએ આપણને હૃદયમાં જેને કહેવાય ને ગૂઝ બમ્પ્સ, કેટલું અદ્ભુત ભગવાનનું ચરિત્ર છે. અને સુદામાજીએ લાવેલા પૌવા ભગવાન આરોગ્ય છે. સુદામાજી કશું માંગતા નથી, કારણ કે પોતે અંદરથી જ એટલા બધા આભારી છે ને. ગ્રેટફુલનેસની ક્વોલિટી, આભાર વસ્તાની ક્વોલિટી આપણે ભગવાનના ભક્તો પાસેથી શીખવી જોઈએ. અર્જુનજી પાસેથી, સુદામાજી પાસેથી. ના, હું માગવા માટે તો નથી જ આવ્યો. હું કેટલો ભાગ્યશાળી છું કે ભગવાનના દર્શન કરી શકું છું. હું કેટલો ભાગ્યશાળી છું કે એમની કોઈ સેવા કરવાનો મને તક મળ્યો, કે હું પૌવા લઈને આવ્યો ને ભગવાને સ્વીકારે છે. ધીસ ઇઝ ધ મૂડ ઓફ અ ડિવોટી. તો આપણે અક્ષય તૃતીયા આ મૂડમાં ઉજવવી જોઈએ, કે હું ભાગ્યશાળી છું કે મને ખબર પડી છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. હું ભાગ્યશાળી છું કે ભગવાનને ભોગ લગાવવાનું મહત્વ મને ખબર છે. હું ભાગ્યશાળી છું કે મને ભાગવતમ, ભગવદ્ ગીતા સાંભળવા, ચર્ચા કરવા, બોલવાનો મોકો મળે છે. રાઈટ, લાઈક ધેટ વી શુડ બી ગ્રેટફુલ. આ દિવસે પાંડવોને ભગવાન સૂર્યનારાયણ પાસેથી અક્ષય પાત્રની ભેટ મળી હતી. રાઈટ, જ્યારે પાંડવોનો વનવાસ હોય છે ત્યારનો પેલો દુર્વાસા મુનિનો પ્રસંગ તમને બધાને યાદ આવે છે. રાઈટ, પરીક્ષા કરવા માટે આવતા હોય છે, અને ત્યારે દ્રૌપદીજી પાસે જે અક્ષય પાત્ર હોય છે એ પણ પૂર્ણ થઈ ગયું હોય છે. અક્ષય પાત્ર શું છે? અક્ષય એટલે જેનો ક્ષય ના થાય એવું. તો દ્રૌપદીજીને આ પાત્ર આપવામાં આવ્યું હતું કે જ્યાં સુધી દ્રૌપદી પોતે એમાંથી ખાઈ ના લે ત્યાં સુધી એમાં અખૂટ અન્ન નીકળ્યા જ કરે. જેટલું જોઈએ એટલું અન્ન નીકળે. હે, તો આ અક્ષય પાત્ર અખાત્રીજના દિવસે પાંડવોને મળ્યું હતું. મહર્ષિ વેદવ્યાસજીએ મહાભારતની રચના શરૂ કરી હતી. મહાકાવ્ય. અને આપણે બધા જે છીએ એ ભાગ્યશાળી છીએ કે ભગવદ્ ગીતા જે મહાભારતનો ભાગ છે એની આપણે ચર્ચા કરીએ છીએ. સો આપણે આ ગંગાનો લાભ લઈ જ રહ્યા છીએ, રોજે ડૂબકી મારી રહ્યા છીએ આ ગંગામાં, જે વ્યાસદેવજીએ શરૂ કરીએ. આ દિવસે કુબેરને દેવી લક્ષ્મીજી પાસેથી સંપત્તિ અને ધન કુબેરની પદવી મળી હતી. કુબેર જે છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. આ બધી જે પોઝિશન છે આધ્યાત્મિક જગત અથવા તો ભૌતિક જગતના ઉચ્ચ લોકોમાંની જે પોઝિશન છે, બ્રહ્માજી તરીકેની પોઝિશન, પ્રજાપતિ તરીકેની પોઝિશન, દેવરાજ ઇન્દ્ર તરીકેની પોઝિશન, કુબેર ભંડારી તરીકેની પોઝિશન, આ બધી પોઝિશન્સ છે. રાઈટ, ધીઝ આર નોટ ઇન્ડિવિડ્યુઅલ્સ. એટલે એ કૃપાથી, આશીર્વાદથી, પુણ્યથી, ભક્તિથી મળતી હોય છે. તો આજના દિવસે કુબેર બન્યા હતા અને દેવી અન્નપૂર્ણા પ્રગટ્યા હતા. પ્રભુએ કેટલું બધું તારવીને લઈ આવ્યા છે શાસ્ત્રોમાંથી. 8 મહત્વની ઘટનાઓ. સિંહાચલ જે આંધ્રપ્રદેશમાં છે ત્યાં આગળ ભગવાન નરસિંહદેવજી વિરાજે છે, અને નરસિંહદેવજીના વિગ્રહ જે છે એમને 365 દિવસ એટલે કે આખું વર્ષ જે છે એમને ચંદનના લેપમાં રાખવામાં આવે છે. એમને શરીરને જે છે દાહ્ય થતો હોય છે, જેને કહેવાય કે અગ્નિ. તો અક્ષય તૃતીયાના દિવસે કે એમના પ્રાકટ્ય દિવસ 11 દિવસ પછી આવે છે, નરસિંહ ચૌદસ આવે છે. રાઈટ, તો એના અક્ષય તૃતીયાથી લઈને પ્રાકટ્ય દિવસ સુધી એ ચંદનનો લેપ દૂર કરવામાં આવે છે, અને ત્યારે ભગવાનને દર્શન કરી શકાય છે એમના એઝ ઇટ ઇઝ વિગ્રહના રૂપમાં, ચંદન વગર. સો ધીસ ઇઝ ઓનલી વન ડે, એક દિવસ જ છે કે જ્યારે મૂળ વિગ્રહના દર્શન કરી શકાય છે, અને પછી ફરી એમને ચંદનના લેપથી ઢાંકી દેવામાં આવે છે. નરસિંહ દેવજી જે છે એ ભગવાનનું એ અવતાર છે કે જે આપણા આધ્યાત્મિક યાત્રામાં આવતા વિઘ્નોને દૂર કરે છે. જેવી રીતે પ્રહલાદ મહારાજના આધ્યાત્મિક યાત્રામાં જે કંઈ પણ વિઘ્ન હતા, અને એ વિઘ્ન તો કેવું હતું, આખા બ્રહ્માંડનું, આખા વિશ્વનું સૌથી મોટામાં મોટું વિઘ્ન. એમના પિતા પોતે પણ સૌથી મહાન, સૌથી શક્તિશાળી રાક્ષસ હતા, હિરણ્યકશિપુ. તો એમને પણ મારીને એમણે દૂર કર્યા. અને સો ઇસ્કોનમાં નરસિંહદેવજીની ખાસ આરાધના કરવામાં આવે છે. તો એના માટે કે ભાઈ કંઈ પણ આપણને આપણી ભક્તિમય સેવામાં અડચણ હોય તો આપણે એમની પ્રાર્થના કરીએ તો એ પ્રાર્થના દૂર કરે છે. અને અદ્ભુત નરસિંહ આરતી રોજ જે તમે જુઓ છો કે થતી હોય છે, સવારે મંગળા આરતી પછી નરસિંહ આરતી કરવામાં આવે છે. તમે શ્રીધામ માયાપુર જાઓ તો ત્યાં આગળ અદ્ભુત પ્રહલાદ નરસિંહ દેવ છે, અને જબરજસ્ત આરતી થતી હોય છે. અને આપણે પણ રોજે એમને પ્રાર્થના કરવી જોઈએ. અને અક્ષય તૃતીયા
ઇઝ અ ડે વેન જ્યાં સિંહાચલમ છે ત્યાં એમના વિગ્રહના મૂળ રૂપે દર્શન થાય છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ. જગન્નાથપુરીમાં રથયાત્રા, હરિબોલ, બધા જ ને ખ્યાલ હશે. તમારે જોવું હોય ને જો નોન સ્ટોપ, કારણ કે બીજા બધા ચેનલ્સ અને ટીવી ઉપર છે ને એ વચ્ચે વચ્ચે એડવર્ટાઇઝ ને બધું આવતું હોય છે, પણ ઓડિયા ટીવી છે ને, ઓડિયા ટીવી એની ઉપર નોન સ્ટોપ રથયાત્રા જ આવે, બીજું કાંઈ ના આવે. જ્યાંથી નીકળે ત્યાંથી પહોંચે ત્યાં સુધી નોન સ્ટોપ કન્ટિન્યુઅસ. તો તમે બધા એ જોઈ શકો છો. અને રથયાત્રા એક એવો દિવસ છે જ્યારે ભગવાન પોતે બહાર નીકળે છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. રથયાત્રા ઇઝ ઓલ યાત્રા. જ્યારે ભગવાન જ્યારે બહાર નીકળે ને એ યાત્રા એટલી બધી જેને કહેવાય ને દયાનો વરસાદ હોય છે કે જે આપણે સમજી ના શકીએ. પ્રભુપાદ કહે છે કે ચોક્કસ એનો ખૂબ જ જેને કહેવાય આપણે બધાએ ફાયદો લેવો જોઈએ. આજે પ્રભુએ આજને કાલ જે 2 દિવસના પ્રસંગ છે એમાં રથયાત્રા પણ રાખી છે. અને રથયાત્રા એટલે કે ભગવાનના રથને દોરડાથી ખેંચવાનો, વિથ મેન્યુઅલ એફર્ટ્સ. આપણે આપણી હાથથી ખેંચવાનો. અને એવું કહે છે જે કોઈ પણ રથને ખેંચે છે એ જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. તો 3 રથો હોય છે. જગન્નાથજીનો રથ છે એને નંદી ઘોષ કહેવાય છે, બલદેવજીનો રથ છે એને તાલધ્વજ કહેવાય છે, સુભદ્રાજીનો જે રથ છે એને દર્પદલ જે છે એ કહેવાય છે. અને એને બનાવવાની શરૂઆત પણ નવેસરથી કરવામાં આવે છે. ઓકે, નેક્સ્ટ ઇઝ ક્ષીરચોર ગોપીનાથ. બહુ સરસ આ ઘટના છે. તમને બધાને ખબર છે કે જ્યારે માધવેન્દ્રપુરી વ્રજમાં ધામમાંથી જગન્નાથપુરી જાય છે, કેમ જાય છે? કેમ જાય છે? ચંદન લેવા માટે. મલાઈ ચંદન લેવા માટે. મલાઈ ચંદન માટે. મલાઈ ચંદન લેવા માટે. મલાઈ ચંદન લેવા માટે એમને રાત્રે સ્વપ્ન આવે છે. પહેલું સ્વપ્ન આવ્યું હતું ત્યારે એમને ખબર પડે છે કે ગોપાલજી કે એટલે કે આપણે જેમને શ્રીનાથજી કહીએ છીએ, રાઈટ, એ એમને કહે છે સ્વપ્નમાં આવીને, મને બહાર કાઢ, મને બહુ ગરમી લાગે છે, ઘણા સમયથી હું અહીંયા આગળ જેને કહેવાય કે મારે વિગ્રહ જે છે અહીંયા આગળ દબાયેલો છુપાયેલો છે ટેકરીની અંદર, તું બહાર કાઢ. અને પછી એમને સરસ સ્થાપિત કરે છે. પાછા થોડા દિવસમાં ફરીથી સ્વપ્નમાં આવે છે કે મને બહુ ગરમી લાગે છે, તું મલાઈ ચંદન લઈ આવ. અને ક્યાંથી લઈ આવ? તો કે પુરીથી. અને એ વખતે તો કંઈ ફ્લાઇટ, ટ્રેન કાંઈ છે નહીં, ચાલતા નીકળી પડે છે. અને જ્યારે એ જતા હોય છે ત્યારે આ ઘટના બને છે કે રેમુના ઓરિસ્સામાં આ ગોપીનાથનું મંદિર આવેલું છે, એટલે રાત્રિના ત્યાં રોકાય છે. અને અહીંયા આગળ રોકાય છે ત્યારે એ જોવે છે કે ભગવાનની બહુ સરસ આરાધના થતી હોય છે. અને આરાધના થતી હોય છે ત્યારે એમને જોવે છે કે એમને જે ભોગ લગાવે છે એ જબરજસ્ત જેને કહેવાય ને અદ્ભુત ક્ષીર અથવા ખીર જેને કહેવાય, અથવા તો સ્વીટ રાઈસ બેંગોલીમાં જેને કહે છે, એ કરાવવામાં આવતા હોય છે. તો એની એટલી જબરજસ્ત સોડમ અને એનું જે કહેવાય ને કે ડ્રેસિંગ, એટલું જબરજસ્ત ડ્રેસિંગ હોય છે. તેમને જોઈને થાય છે કે ઓહો, આ કેટલું અદ્ભુત બનાવ્યું છે. મને જો આની રેસીપી અને ટેસ્ટની ખબર પડે ને તો હું પણ ભગવાન માટે, મારા ગોપાલજી માટે હું આવી ખીર બનાવીને ભગવાનને ધરાવું. તો એવું એમને થાય છે. અને પછી પાછો તરત વિચાર આવે છે કે અરે ભૂલ થઈ ગઈ મારાથી, ભગવાનને હજી તો ધરાયું છે અને મારે કેવી રીતે એના ટેસ્ટ વિશે વિચારી શકાય? તો આ તો અપરાધ થઈ ગયો. એટલે પોતાને કોસતા મંદિરમાંથી બહાર નીકળી જાય છે કે હું હજી જેને કહેવાય કે આવી બધા અપરાધ કરું છું, ભગવાનને ધરાયું નથી ને એકચ્યુઅલી જોવું પણ ના જોઈએ. મેં તો જોયું પણ ખરા, અને મેં પાછું ઉપરથી એનો ટેસ્ટ જાણવાની પણ ઈચ્છા કરી. આ બરાબર નથી. એટલે દુઃખી થઈને બહાર નીકળી જાય છે. આખો દિવસ એ જમતા નથી અને ઉપવાસ કરે છે અને બહાર જેને કહેવાય 4 રસ્તા ઉપર રહે છે. તો મંદિરનો જે પૂજારી છે એ જે ખીરના જે એમને પેલા શું કહેવાય કે માટીના પાત્ર હોય છે, તો એ પાત્ર જે છે એ ભગવાનને ધરાઈને જ્યારે લેતો હોય છે, એ બધા લઈ લે છે અને પછી મંદિરમાં ભગવાનને ઉગાડીને એ તો નીકળી જાય છે. રાત્રે ઊંઘી જાય છે અને એને સપનામાં આ ગોપીનાથજી આવે છે અને એને કહે છે કે ઊભો થા, કે જો મારો એક ભક્ત જે છે ભૂખ્યો છે ને એના માટે મેં એક ખીરનું પાત્ર જે છે એ છુપાવીને પાછળ રાખી દીધું હતું, તે મને ધરાયું ત્યારે, તો ત્યાં જઈને 4 રસ્તા ઉપર બેઠો છે અને આપી દે. પેલો પૂજારી ઊભો થઈ જાય છે. ઊભો થઈને બધું ચેક કરે છે કે મારાથી કોઈ દિવસ ભૂલ થાય જ નહીં કે એક પાત્ર હું ઓછું લઉં પહેલી વાર.
અને બીજી વાત કે ભગવાન મને સપનામાં આવે તો મારું તો કેટલું કલ્યાણ રહે. એટલે કે હું તો એટલો બધો લાયક છું નહીં. તો એ ઉઠે છે રાત્રે નાહી ધોઈને સીધો મંદિરમાં જાય છે. મંદિર ખોલે છે તો ખરેખર ભગવાનના બાજુમાં એક પાત્ર પડેલું હોય છે. ખૂબ આનંદિત થાય છે. લઈને 4 રસ્તા ઉપર જઈને બૂમ પાડે છે. ભગવાને કીધું હતું કે માધવેન્દ્રપુરી છે મારો ભક્ત, અને એમને મળીને એમને આપે છે. તો એ ગોપીનાથજી છે. ઇનફેક્ટ જ્યારે મલયચંદન લઈને ગોપીનાથજી પાછા આવે છે ત્યારે એમને ફરીથી સપનામાં આવે છે અને કહે છે કે ભાઈ ગોપાલજી સપનામાં આવે છે અને કહે છે કે ભાઈ તું જે છે આ ચંદન કપૂર જે છે મને ગોપીનાથજીને જ લગાવી દે, કારણ કે તું ત્યાં સુધી આવે વ્રજધામ સુધી, ત્યાં સુધી મારાથી રાહ નહીં જોવાય. તું અને હું ને ગોપીનાથજી એક જ છું. એટલે એ જે છે એ ત્યાં ગોપીનાથજીને ધરાવી દે છે. એટલે તો ધીસ ઇઝ ધ ડે, વેરી ઇમ્પોર્ટન્ટ ડે. અને બદ્રીનાથજીમાં ગંગોત્રી યમુનાના મંદિરો છે એ શિયાળામાં બંધ હોય છે કારણ કે હિમવર્ષા ખૂબ થાય છે. તો અક્ષય તૃતીયાના દિવસે આ મંદિરો ફરીથી ખોલવામાં આવે છે. એના કપાટ ખોલવાનું એને જેને કહેવાય કે વિધિ કરવામાં આવે છે. કુંભકોણમ મંદિરોનું જે શહેર છે, 12 વિવિધ મંદિરોમાં વિષ્ણુજી એટલે કે પેરુમલ કહે છે ત્યાં આગળ એ લોકો, એમના માટે ગરુડ વાહન સેવાની ઉજવણી કરવામાં આવે છે. અને ગરુડજી કે જે વિનતાના પુત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, એ ભગવાન વિષ્ણુના વાહક પક્ષી છે. તો ભગવાનના ભક્તોની સેવા પણ બહુ મહત્વની છે, રાઈટ. એટલે ગરુડજી જે છે એ એમની ખાસ સેવા આ દિવસે કરવામાં આવે છે. અને ઘણા બધા આપણા તમે દક્ષિણના મંદિરો જુઓ તો એમાં તો તમને બહાર ભગવાનના મંદિરની બહાર ગરુડજી દેખાય, 2 હાથ જોડીને ઊભા હોય. ભગવાનના દરેક શસ્ત્રો અને ભગવાનના દરેક વાહનો જે છે એ બધા દિવ્ય છે. ભગવાનના પાર્ષદો જે છે એ આ સેવા સ્વીકારે છે. ગરુડજી ભગવાનના પાર્ષદ છે. સુદર્શન ચક્ર પણ ભગવાનના ભક્ત છે, એમને સેવા સ્વીકારેલી છે, રાઈટ. તો ઓલ ધીસ આર ધ ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. અને ભગવાનના ભક્તોની સેવા કરવાથી ભગવાનને ખૂબ આનંદ થાય છે. પ્રભુપાદે એમના ગુરુના આદેશ પ્રમાણે જ્યારે પ્રચાર કરવો હતો ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત એ બધાનો, તો પ્રભુપાદે ભારતમાં પણ ઘણી મહેનત કરેલી. ઇનફેક્ટ 70 વર્ષ સુધી એમને ભારતમાં મહેનત કરેલી. અને આજના દિવસે અક્ષય તૃતીયાના દિવસે ઇનફેક્ટ પ્રભુપાદે એક ઓર્ગેનાઇઝેશન એસ્ટાબ્લિશ કર્યું હતું ઝાંસીમાં લીગ ઓફ ડિવોટીઝ કરીને પહેલું ઓર્ગેનાઇઝેશન એમને બનાવ્યું હતું. પછી એ અમેરિકા ગયા અને ત્યાં એમની ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ બનાવી. પણ ધીસ વોઝ ધ ફર્સ્ટ ઓર્ગેનાઇઝેશન હી એસ્ટાબ્લિશ્ડ. તો આજના દિવસે કર્યું હતું. પાંચ વસ્તુઓ અક્ષય તૃતીયા પર કરવી જોઈએ. એક તો ભગવાન પરશુરામનો મહિમા. પરશુરામજી જે છે એ ભગવાનના અવતારોમાંના એક છે, અને દશાવતાર સ્તોત્ર જે છે એમાં એમના અવતાર વિશે ખાસ ઉપાસના કરવામાં આવી છે કે પરશુરામજીએ બધા જ જે ક્ષત્રિયોને મારીને આખી પૃથ્વીને લોહીના નદીઓથી ભરી દીધી હતી. અને આજે એટલે કે અક્ષય તૃતીયાના દિવસે એમની આરાધના કરવાથી, એમને યાદ કરવાથી આપણા પાપો જે છે ધોવાઈ જાય છે અને આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિની આ ભૌતિક અસ્તિત્વની અગ્નિમાંથી મુક્ત થઈએ છીએ. ભગવદ્ ગીતાના 18 અધ્યાયો એટલે કે 700 શ્લોકોનું પઠન પણ કરવામાં આવે છે. આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી પણ કરવામાં આવે છે. તમે સાથે સાથે કરી શકો છો. એટલે આપણે એનો પણ લાભ લેવો જોઈએ. આપણે જેવી રીતે ગંગાજીમાં સ્નાન કરીએ છીએ એવી રીતે ભગવદ્ ગીતાના પવિત્ર જળમાં સ્નાન કરવું જોઈએ. આજના દિવસે શ્રાદ્ધ વિધિનો પણ મહિમા છે. શ્રીમદ ભાગવતમ 7.14.21માં પણ એ જણાવેલું છે. અક્ષય તૃતીયાના શુભ દિવસે આપણે દિવંગત પૂર્વજોને એમની પોતાના જીવનની જે કંઈ પણ કાર્યો હોય, વિકર્મ જેને કહેવાય, એના લીધે એમને જે કંઈ પણ જેને કહેવાય કે પ્રસંગોમાંથી પસાર થવું પડે, દુઃખ કે તકલીફમાંથી, તો એમાંથી મુક્તિ થઈ શકે છે આ દિવસે જ્યારે આપણે એમને શ્રાદ્ધ કરીએ, તર્પણ કરીએ તો એનાથી. એટલે એ દિવસ રીતે આપણે એને એ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. અન્નદાન અને પ્રસાદમ વિતરણનું પણ ખૂબ મહત્વ છે. આજના દિવસે જે કંઈ પણ કરવામાં આવે
તો અક્ષય તૃતીયાના દિવસે આપણે કોઈને કોઈ રીતે આ પ્રકારનું સેવા કરવાનું ઈચ્છા રાખવી જોઈએ અને તીર્થ સ્થાન, મંદિરો અથવા લાયક વૈષ્ણવ ભક્ત બ્રાહ્મણ હોય એને વ્યક્તિએ આ પ્રકારનું દાન આપવાનો પ્રયત્ન કરવો જોઈએ. સૌથી સારામાં સારું દાન શું છે? તો કે કૃષ્ણ ભાવનામૃતમાં કરેલું દાન. કેમ? તો એનાથી તન, મન, ધન બધી જ રીતે બધા જ જીવોનું કલ્યાણ થાય છે. રાઈટ? તમે જ્યારે યસ્મિન તુષ્ટે જગત તુષ્ટ્યા, જેમને સંતોષ કરવાથી બધાને સંતોષ થાય છે. જેવી રીતે કૃષ્ણજીએ પેલો એક અન્નનો દાણો મોંમાં મૂક્યો અને પછી કીધું કે આખું જગત જે છે એ ધરાઈ ગયું છે. અને દુર્વાસા મુનિને એમના 10,000 શિષ્યો જે છે એ બધાને ઓળકાર આવે છે અને એમ કે છે કે હવે તો કે પાણીનું એક જેને કહેવાય ને કે ઘૂંટડો પણ અંદર જાય એટલી જગ્યા નથી. બધાને એટલી બધી અકળામણ થાય છે અને ત્યાંથી જ જતા રહે છે. એ યુધિષ્ઠિર મહારાજ પાસે જતા નથી. એટલે યસ્મિન તુષ્ટે જગત તુષ્ટે. પ્રભુપાદ કહે છે ઝાડના મૂળમાં પાણી નાખો તો એના ફળ, ફૂલ, પાંદડા, ડાળીઓ બધામાં પાણી પહોંચી જાય છે. એવી રીતે આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં, એમના પ્રસાદ વિતરણમાં, એમના મતલબ ટેમ્પલ દ્વારા થતા વિવિધ કાર્યોમાં, અન્નદાનમાં તમે જ્યારે સેવા કરો છો ત્યારે એ શ્રેષ્ઠ સેવા છે. કારણ કે આખા જગતના જીવો એનાથી સંતુષ્ટ થાય છે. શ્રીલા પ્રભુપાદ જે છે એ કહે છે કે ભગવાન જે છે એ બધા જ વરદાનોના દાતા છે. અને કોઈ વ્યક્તિ જો ભગવાનને કાંઈક આપે છે તો એને કશું ગુમાવવાનું નથી. એને કરોડો ગણું જે છે એ એનું પાછું મળે છે. જેવી રીતે આપણે સુદામાની વાત થઈ હતી. સુદામા જ્યારે પૌવા લઈને આવે છે, ભગવાન એક ફાકડો ખાય છે અને રૂકમણીજી જે સાક્ષાત લક્ષ્મી છે ત્યાં આગળ મહેલ બનાવી દે છે એમની ઝૂંપડી આગળ. બીજો ફાકડો ખાય છે, ધન ધાન્ય, સેવકો, એટલા બધા ઓપ્યુલન્સથી ભરી દે છે એમનું ઘર. ત્રીજો ફાકડો તો રૂક્ષ્મણીજી એમને ઈશારો કરે છે, પ્લીઝ મહેરબાની કરીને ના લેશો, આઈ કાન્ટ રીપે. 3 ફાકડા ભગવાન ખાય તો કેન યુ ઇમેજિન? એટલે અને કૃષ્ણ નેવર ટેક્સ ઇન ફ્રી. કૃષ્ણ નેવર ટેક્સ ઇન ફ્રી. ઇવન નાનામાં નાનું આપણું જે કંઈ પણ કાર્ય હોય છે, he doesn't take, he wants to give back million times, billion times, trillion times. So we should all take this benefit. ઘણી બધી અહીંયા આગળ લિંક્સ છે ગ્રુપમાં પણ. અમરીશ પ્રભુને વિનંતી કે he can share. અન્નદાન છે સ્પેશિયલી ફોર અક્ષય તૃતીયા. જે મંદિર બની રહ્યું છે એના એક ઈંટ માટે તમે પ્રાયોજક બની શકો છો. 1 ચોરસ ફૂટ બાંધકામ માટે પ્રાયોજક બની શકો છો. લાઈફ મેમ્બરશીપ છે આ દિવસે, જો તમે લેવાની ઈચ્છા હોય તો સરસ છે. અને હપ્તામાં પણ લઈ શકાય છે લાઈફ મેમ્બરશીપ. લાઈક 35,555 છે. યુ કેન ટેક ઇટ ઇન ઇન્સ્ટોલમેન્ટ. અને બીજી ઘણી બધી સેવા છે. ધર્મકર્તા સેવા 1 લાખ, ઇસ્કોન ધર્માધિકારી સેવા 2.7 લાખ, મુખ્ય ધર્માધિકારી સેવા 5.4 લાખ અને મહામુખ્ય ધર્માધિકારી સેવા 10.8 લાખ. સો યુ કેન ડુ ધેટ. અને તમને બધાને વિનંતી છે કે જરૂર એમાં ભાગ લેવો. સો અને બીજું કે ખાસ મહત્વનું કે તમે બધા એ દિવસે વધારે જપ કરજો. કારણ કે એ દિવસે કરેલા જપ જે છે એને ખૂબ મહત્વ છે. તો મલ્ટી-મિલિયન ટાઈમ્સ એ ફળે છે. તો રવિવારનો ઉપયોગ તમે એના માટે કરો એવી બધાને પ્રાર્થના છે. અને આપણા મંદિરના જે પ્રોગ્રામ્સ છે એમાં જોડાજો. આપણે આજે શ્લોક તો આગળનો લઈ જ લેશું, શરૂઆત તો કરીશું બીકોઝ સો દેટ આપણે એટલીસ્ટ એક ડગલું એમાં આગળ વધીએ. સો લેટ અસ ટેક શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય અને શ્લોક નંબર 21. ઓકે, લેટ અસ રિસાઇટ ટુગેધર. ભગવાન તત્ર બંધુનામ, ભગવાન બંધુનામ પૌરાણામનુવર્તિનામ, પૌરાણામનુવર્તિનામ યથા વિદ્યુપસંગમ્ય, યથા વિદ્યુપસંગમ્ય સર્વેષાં માનમાદધે, સર્વેષાં માનમાદધે
ભગવાન તત્ર બંધુનામ ભગવાન પૌરાણામનુવર્તિનામ યથા વિદ્યુપસંગમ્ય સર્વેષાં માનમાદધે Yes, Prabhuji's ભગવાન સત્ર બંધુનામ ભગવાન પૌરાણામ મનુવર્તિનામ યથા વિદ્યુપસંગમ્ય સર્વેષાં મનમાદધે ભગવાન તત્ર બંધુના પૌરાણામ મનુવર્તિનામ યથા વિદ્યુપસંગમ્ય સર્વેષાં માનમાદધે Okay, nobody else. Mataji's માંથી couple of Mataji's can take. ભગવાન સત્ર બંધુના ભગવાન પૌરાણા યથા વિદ્યુપસંગમ્ય સર્વેષાં માનમાદધે ભગવાન સત્ર બંધુનામ ભગવાન પૌરાણામ મનુવર્તિનામ વિષ્ણુપસંગમ્ય સર્વેષાં માનમાદધે આપણે અહીંયા આગળ વિરામ કરીશું અને આવતીકાલે જેમને પણ બાકી છે બધાને શ્લોક બોલાવવા માટે વિનંતી છે અને આ દિવસનો બહુ જ ઉપયોગ કરો.
पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्री राम प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। कृष्ण हरे कृष्णा प्रभु। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण अमरीश प्रभु આપણે હરે કૃષ્ણ પ્રભુજી. જયેશ ડોડિયા પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. પૂનમ મંડલ માતાજી આજે કરી છે અને મધુસૂદન ઠક્કર પ્રભુજીએ પણ ગઈકાલે કરેલી છે. ઓકે, તો જયેશ ડોડિયા પ્રભુ અને મધુસૂદન ઠક્કર પ્રભુ એમને ગઈકાલે કરી છે, બરાબર ને? હા પ્રભુજી. એમના માટે આપણે પ્રાર્થના કરીશું અને પૂનમ માતાજી માટે આવતીકાલે પ્રાર્થના કરીશું, બરાબર છે? ઓકે, તો જયેશ પ્રભુ અને મધુસૂદન પ્રભુને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમ ભરી સેવા પ્રાપ્ત થાય, ભક્તિમય સેવા પ્રાપ્ત થાય, એના માટે આપણે બધા હૃદયપૂર્વક પ્રાર્થના કરીશું અને એ માટે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર સાથે બોલીશું. હરે हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। हरे कृष्ण प्रभु जी प्रणाम। हरे शाह प्रभु हरे कृष्ण प्रभु। हरे कृष्ण मधुसूदन प्रभु, राजेश्वरी माताजी, अमरीश प्रभु, भावना माताजी, शोभना माताजी, निर्मला बारोट माताजी, दंडवत प्रणाम माताजी, प्रभु। हरे कृष्ण विनीता पटेल जी, प्रीति देवीदासी माताजी અને બાકી બધા જ જેમના વિડીયો ઓફ છે તેમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કૃષ્ણ યસ મીમાંસા પાઠક માતાજી અને બાકી બધા ખૂબ ખૂબ ધન્યવાદ. યુટિલાઇઝ ધ ટાઈમ. કૃષ્ણ ચારુલતા માતાજી. સો